સાક્ષર નગરી નડિયાદની ઓળખાણ સંતરામ મંદિરની અખંડ જ્યોતથી થાય છે। ત્યારે આજે તમને દર્શન કરાવવા છે આ માંડવીની જ્યોતના, જ્યાં સતત 200 વર્ષથી દર નવરાત્રિના 10 દિવસે માની પારંપરિક રીતે આરાધના કરવામાં આવે છે। ઉત્તર ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા નડિયાદ સ્થિત વચ્ચેવાડ વિસ્તાર ખાતે આ ગરબીની સ્થાપના કરાય છે અને દર નવરાત્રિએ માં શક્તિની આરાધના કરવામાં આવે છે, જેમાં સમાજના દરેક ભાઈ બહેનો મન મૂકીને માના ચરણોમાં ગરબા રમે છે। આ ગરબીની સ્થાપના 200 વર્ષ પૂર્વે ઔદિચ્ય બ્રહ્મ સમાજના બ્રાહ્મણો દ્વારા કરવામાં આવેલ। અહીં નવરાત્રિની ઉજવણી એક વિશિષ્ટ રીતે કરવામાં આવે છે। અહીં ઉજવાતી નવરાત્રિની એક ખાસિયત છે, તે છે આંટી ગરબા। સમાજના ભાઈઓ પોતાની જૂનવાણી પરંપરાને જાળવી રાખી છે। આ ગરબામાં એક પુરુષ બીજા પુરુષની જોડે પગની આંટી મારીને ગરબા રમતા હોય છે। જ્યારે આ આંટી ગરબા ચાલુ હોય ત્યારે તેમાં સ્ત્રીઓ જોડાઈ શકતી નથી। અહીં બે શબ્દો સૌ કોઈએ જાણવા જેવા છે કે સ્ત્રીઓ દ્વારા જે રમાય છે તેને ગરબા કહેવાય છે અને પુરુષો દ્વારા જે રમાય છે તેને ગરબી કહેવામાં આવે છે। આ સિવાય આરતી ગરબા પણ પોતાની આગવી વિશિષ્ટતા ધરાવે છે, જેમાં જે સિનિયર એટલે કે ઉંમરમાં મોટા પુરુષો છે તે પ્રથમ રહે છે, ત્યારબાદ તેમનાથી નાના અને ત્યારબાદ યુવાનો અને ત્યારબાદ નાના બાળકો હરોળમાં જોડાય છે। આ દ્રશ્યોમાં તમને દાંડિયા રમતા સમાજના ભાઈઓ બહેનો પણ નજરે પડશે। સૌ કોઈ જાણીએ છીએ કે કોરોનાએ છેલ્લા 2 વર્ષથી ગરબા રસિકોને મોટા ગ્રાઉન્ડ પર જતા રોકી રાખ્યા છે, ત્યારે આવા સમયે સમાજમાં શેરીએ શેરીએ પોતાની સંસ્કૃતિ અને વારસાને જાળવી રાખી પારંપરિક રીતે સમાજના સૌ કોઈ સ્વજનો ભેગા થઈ ગરબે રમી રહ્યા છે અને આ સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પણ છે। 10 દિવસની પૂજા અર્ચના બાદ દશેરાના દિવસે ગરબી માતાને વધાવાય છે અને બોલ માડી અંબે જય જય અંબેના નાદની સાથે વાતાવરણમાં દિવ્યતા પ્રસરી જાય છે। પૂર્ણ થયેલ નવરાત્રિના આ પાવન પર્વ નિમિત્તે ઉત્તર ગુજરાત ઔદિચ્ય બ્રહ્મ સમાજ નડિયાદ દ્વારા શક્તિના પ્રતીક માં અંબાના ચરણોમાં સમાજના દરેક વ્યક્તિ નિરોગી રહે અને માં તેને સુખ સમૃદ્ધિ આપે અને માં ભારતીની આન બાન અને શાનને દેશ વિદેશમાં ગુંજતી કરવાની શક્તિ પ્રદાન કરે તે માટે પ્રાર્થના કરાઈ હતી। ave